દુઃખ કોને નથી? એક ટૂંકી બુદ્ધિવાળો પુરુષ સતત ચિંતામાં રહેતો, દુઃખના રોદણા રોયા કરતો અને નિરાશ રહેતો. તે પુરુષ વારંવાર પોતાની સ્ત્રીને જ્યાં ત્યાં કહેતો ફરતો કે શું કરીએ, ઘરનો ખર્ચો ભારે છે, છોકરાઓ પરણાવવા પડશે, વહુઓને કરણા વિના કેમ ચાલશે, વળી બહેનોનો ભાણો પરણશે ત્યારે મામેરું કરવું પડશે, છોકરાના છોકરાઓને પણ કંઈ પરણ્યા વિના ચાલશે, વળી બધાને રહેવા ઘર જોઈએ, શું કરવું? હવે વર્ષો બહુ ખરાબ આવે છે, વેપાર પરદેશીઓના હાથમાં, એટલે દેશીઓએ શું ફાવે, નોકરીના દર પણ ઓછા થયા, માટે આ બધા કામો પાર પડવાના નથી. આ પ્રમાણે બોલી તે હંમેશા દુઃખી થાય. તેની સ્ત્રી ઘણી શાણી હતી. પોતાના પતિનું હિત ઈચ્છે તે જ સ્ત્રી. પત્નીએ વિચાર્યા કે ગમે તેમ કરીને પણ પતિની ચિંતા દૂર કરવી પડશે, તેને સાચી સમજણ આપવી પડશે. એક દિવસ પોતાના પતિને સમજાવવા તેણે પોતાનું દુઃખ રડવા માંડી. તે બોલી, તમારે શું દુઃખ છે? દુઃખ તો મારા પર છે. મારું 60 વર્ષનું આયુષ્ય છે, એમ જોશીએ કહ્યું છે. તેમાં 10,000 મણ તો અનાજ દળવાનું છે, 20,000 વાસણ માંજવાના છે. અરે રે, આ બધું મારાથી કેમ બનશે? હું તો મરવા જ ધારું છું, કારણ કે આટલું બધું દુઃખ સહન કરવું તે કરતાં તો મરવું સારું. ત્યારે પુરુષ બોલ્યો, પણ તારે તો બધું ક્યાં એક જ દિવસમાં કરવાનું છે? સ્ત્રી બોલી, તમારે ક્યાં ઉપલો કામો અત્યારે કરવાના છે? આમ સ્ત્રીના ઉપદેશથી ત્યાર પછી તે પુરુષ જ્યાં ત્યાં રોદણા રડવાનું છોડી દઈ સમજીને સુધરી ગયો.